ફ્રેન્ડ્સ, વેલકમ અગેન ટુ ધ સ્ટડી પોઈન્ટ. મિત્રો, હવે આપણે આ રીતનું પ્રેઝન્ટેશન બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકાય? ચલો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ એને શીખવાની શરૂઆત કરીએ. બરાબર છે. આ આખું પ્રેઝન્ટેશન છે એ ફોટો સ્લાઇડ શો ટાઈપનું છે કે 1 by 1 તમારો ફોટો છે એ આવી રહ્યો છે. બરાબર, ચલો ફટાફટ આપણે જોઈએ આ રીતનું પ્રેઝન્ટેશન બનાવવું હોય તો કઈ રીતે બની શકે. ફાઇલમાંથી આપણે ન્યૂ લઈએ, બ્લેન્ક પ્રેઝન્ટેશન, લેઆઉટ બ્લેન્ક, ઇન્સર્ટ, એમાંથી પિક્ચર લઈ લઈએ. હું 4 ફોટોસ લઉં છું. બરાબર છે, તમે કોઈ બી 4 ફોટોસ લઈ શકો છો. ઇન્સર્ટ. બરાબર છે. હવે આ 4 ફોટોને આપણે એક સાથે સાઈઝ નાની કરીએ. હજી થોડી નાની સાઈઝ કરી દઈએ. હવે આ 4 ફોટોસ છે ને એને વ્યવસ્થિત આપણે ખૂણામાં આપણે ગોઠવી દઈએ, કોર્નર ઉપર કોઈ બી એક, અને વ્યવસ્થિત બધા વચ્ચે સરખી ડિફરન્ટલી જગ્યા રાખીએ. બરાબર છે. હવે આ 4 ફોટોસને હું અહીંયાથી ડ્રેગ કરીને સાઈઝ છે હાઈટ એની વધારી દઉં છું. બરાબર છે. અને આ 4 ફોટોને કલરમાં હું પિક્ચર ફોર્મેટમાં કલરમાંથી ગ્રે મતલબ કે બ્લેક એન્ડ વ્હાઇટ લઈ લઉં છું. ગ્રે સ્કેલ, ગ્રે કલરમાં લઈ લઉં છું. હવે શું કરીશું, આ સ્લાઇડની આપણે ડુપ્લિકેટ સ્લાઇડ કરી લઈએ. બરાબર છે. અને આ જે ફર્સ્ટ ફોટો છે એની સાઈઝ છે એ આપણે વધારી દઈએ. બરાબર છે. સાઈઝ વધી ગયા પછી પિક્ચર ફોર્મેટમાં એનો જે કલર છે એ આપણે રીકલર, નોર્મલ કલર પાછો લઈ લઈએ. ફરીથી આ સ્લાઇડની હું ડુપ્લિકેટ સ્લાઇડ કરી દઉં છું. હવે આ સ્લાઇડનો જે આ ફોટો છે એને આપણે ફરીથી નાનો કરી દઈએ. આ સ્લાઇડનો જે આ ફોટો છે સેકન્ડ નંબરનો એને આપણે મોટો કરી દઈએ. બરાબર. તમે હવે અહીંયા જે ફોટો છે એને આપણે કલરમાં બ્લેક એન્ડ વ્હાઇટ કરીએ અને આ જે ફોટો છે એને આપણે રીકલર કરી દઈએ. બરાબર. હવે ફરીથી ડુપ્લિકેટ સ્લાઇડ લઈ લઈએ. હવે આ જ રીતે તમારે રેડી કરવાની છે બધા ફોટા. બરાબર છે. એક ફોટો નાનો કરતો જવાનો, એક ફોટો છે એ થોડો મોટો કરતો જવાનો, અને બધાનું શું કરતું જવાનું તો કે રીકલર. બરાબર છે. ફરીથી ડુપ્લિકેટ સ્લાઇડ અને લાસ્ટ ફોટો આપણે રહ્યો છે. હવે આ ફોટાને નાનો. બરાબર છે. આ ફોટો છે એ મોટો. આ ફોટો છે એનું આપણે કલરમાં બ્લેક એન્ડ વ્હાઇટ લઈ લેશું અને આને છે એ રીકલર કરી દઈશું. હવે આ બધી સ્લાઇડ એક સાથે સિલેક્ટ કરો, કંટ્રોલ A સાથે અથવા તો શિફ્ટ સાથે. ટ્રાન્ઝિશન્સમાં મોસ્ટ ટ્રાન્ઝિશન્સ આપીશું. F5 કરીને આપણે પ્લે કરીને જોઈએ. ઓકે, આ તમારો ફર્સ્ટ ફોટો. હવે આ તમારો સેકન્ડ. આ તમારો હવે જે આવશે થર્ડ ફોટો. એન્ડ લાસ્ટ આ ફોર્થ ફોટો. બરાબર છે મિત્રો. આ રીતે આપણે ઇઝીલી પાવરપોઈન્ટની અંદર પ્રોફેશનલી પ્રેઝન્ટેશન છે એ બનાવી શકીએ છીએ. તો મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને વધુને વધુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ.